आज के इस महोत्सव प्री वाइब्रेंट समिट 2023 के अवसर पर हमारे यहाँ उपस्थित रहे आदरणीय मंत्री महोदय श्री जगदीश भाई विश्वकर्मा जी, माननीय मंत्री श्री बच्चूभाई खाबड़ जी, हमारे विधानसभा के नायब दंडक श्री रमणभाई सोलंकी जी, हमारे जिला भारतीय जनता पार्टी के प्रमुख राजेश भाई पटेल जी, जिला पंचायत के प्रमुख हसमुख भाई पटेल जी, हमारे अधिक मुख्य सचिव श्री कृषि पशुपालन श्री ए के राकेश जी, उत्तर प्रदेश से आए हुए एग्रीकल्चर सेक्रेटरी श्री राजशेखर जी, हमारे यहाँ का पूर्व सांसद और पूर्व मंत्री दिलीप भाई पटेल जी, वाइस चेयरमैन अमूल के श्री कांतिभाई सोढ़ा परमार जी, चेयरमैन श्री NDDB श्री मीना मितेश भाई शाह जी, हमारे गुजरात एग्रो इंडस्ट्रीज कॉरपोरेशन के MD श्री DH शाह जी, आनंद के कलेक्टर श्री प्रवीण भाई चौधरी जी यहाँ उपस्थित रहते हुए, टेक्निकल स्पीकर श्री उद्योगिक साहसिक, और यहाँ जो उपस्थित हुए सब उद्योगपति, अग्रणी प्रेस मीडिया के सब मित्रों, अधिकारीगण और सब भाइयों और बहनें, ये गुजरात राज्य के ये आनंद प्रदेश ने देश को सरदार पटेल जैसा लोह पुरुष और त्रिभुवनदास पटेल जैसे सहकारी क्षेत्र के महान लीडर्स दिए हैं। आनंद जिले की ये भूमि अपनी समृद्ध सांस्कृतिक विरासत, औद्योगिक उद्यमिता और प्रगति के प्रति प्रतिबद्धता के लिए जानी जाती है। इस गौरवशाली भूमि पर आज आयोजित एग्रो एंड फूड प्रोसेसिंग क्षेत्र पर प्री वाइब्रेंट समिट न केवल हमारे किसानों को भविष्य को बेहतर बनाने के लिए है, बल्कि हमारे देश और राज्य की खाद्य सुरक्षा एवं आर्थिक समृद्धि सुनिश्चित करने के लिए भी बहुत महत्वपूर्ण है। की नींव के रूप में स्थापित करने के उद्देश्य से 2003 में तत्कालीन मुख्यमंत्री नरेंद्र भाई मोदी के नेतृत्व में वाइब्रेंट गुजरात ग्लोबल समिट की शुरुआत की गई थी। इस समिट को विभिन्न क्षेत्रों के विकास और अविरत विकास को बढ़ावा देने के उद्देश्य से शुरू की गई थी। गुजरात देश का एक महत्वपूर्ण औद्योगिक राज्य है, जो पिछले दो दशकों से भारत की अर्थव्यवस्था को गतिशील बनाए रखने के लिए उसका महत्वपूर्ण योगदान रहा है। इन प्रयासों के परिणाम स्वरूप गुजरात राज्य आज वैश्विक स्तर पर निवेश के लिए सबसे पसंदीदा स्थानों में से एक बन गया है। मित्रों, हवे हूँ गुजराती में बात करीश। मैं अहीं उद्योग साहसिकों ने पण सांभळा, वहीवटकर्ताओं ने पण सांभळा अने पदाधिकारियों ने पण सांभळा, अने आपणे बधाय जाणी छीए एम 2003 थी तत्कालीन मुख्यमंत्री नरेन्द्रभाई मोदी જે દેશના અત્યારના આપણા યશસ્વી વડાપ્રધાન છે, દુનિયાના સર્વોચ્ચ લોકપ્રિય નેતા છે, એણે ગુજરાતને ઔદ્યોગિક એવા હેતુસર એણે આ વાઇબ્રન્ટ ગુજરાત નામનો કાર્યક્રમ શરૂ કર્યો।
मने बरोबर याद छे त्यारे एनो घणो बधो विरोध पण थयो हतो, पण नरेन्द्र भाई नुं जे विजन हतुं, जे दृढ़ता हती, एना परिणामे तेओ मक्कम रह्या। देशना ख्यातनाम उद्योगपतिओ आ कार्यक्रमने सहकार आपवा लाग्या। दुनिया भरनी मोटी मोटी कंपनीओ, जे मल्टीनेशनल कंपनीओ कही शकाय, एना चेरमेनो सीईओ आ कार्यक्रममां जोड़ाता गया, अने जेनो शुरुआतमां विरोध थतो हतो एक कार्यक्रम ने आज आखो देश अनुसरी रह्यो छे। जो कोई ने आभारी होय आ बधुं, तो मात्र ने मात्र नरेन्द्र भाई मोदी नी दीर्घदृष्टि, एनी दृढ़ता, एनी मक्कमता, अने गुजरात ने औद्योगिक क्षेत्रे नंबर वन बनावा माटे एने ए वक्ते जे कल्पना करी थी, ए कल्पना ज कारणभूत छे। आ कार्यक्रम नी शरूआत ने बे दशकानो समय पसार थयो, अने आप बधा जोता हशो एम औद्योगिक क्षेत्रे गुजरातनो सर्वांगी विकास थयो, अने सर्वांगी विकास में जो कोई पायानुं काम होय तो आ वाइब्रंट गुजरात, वाइब्रंट समिट, अने आवा प्री वाइब्रंट समिटो, आवा समिटोना कारणे आपणे अहींया सेमिनारो थाय, रोकाणकारो, वहीवटकर्ताओ, वपराशकारो, उद्योगकारो, आ बधाने जे समस्याओ छे एनी चर्चा थाय, एना उकेल माटेनी विचारणा थाय, नीतिओ नक्की थाय, अने क्षेत्रनो विकास कई रीते वधु वधु गति पकड़े ई दिशामां कार्यवाही थाय। अहीं जे प्रदर्शन स्टॉलो छे स्टार्टअप थी लई अने आ क्षेत्रना जे साहसो छे, ई साहसोनी जे कामगीरी छे, एनी प्रगति छे, एनो आपणे रूबरू जाणकारी मळे। अने वधारामां અહીં જે આ કાર્યવાહી થાય એના પરિણામે આપણા રાજ્યમાં આ ક્ષેત્રમાં વધુ વધુ ઉદ્યોગો સ્થાપવા માટે ઉદ્યોગપતિઓને પ્રેરણા મળે, પરિણામ સ્વરૂપ એમઓયુ પણ થાય, અને એ એમઓયુ જુદા જુદા સ્વરૂપે અમલી પણ થાય, એટલે આખો હેતુ છે એ આપણા ગુજરાતને ઔદ્યોગિક ક્ષેત્રે નંબર વન બનાવવા માટે જે આપણા તત્કાલીન મુખ્યમંત્રી અને અત્યારના આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની જે કલ્પના છે, એ કલ્પના મુજબ આખી આ પ્રવૃત્તિ આપણા રાજ્યમાં અને અત્યારે તો સમગ્ર દેશમાં ચાલી રહી છે। ત્યારે મિત્રો, હું આ પ્રી વાઇબ્રન્ટ ઇવેન્ટ એમાં આજનો મુખ્ય વિષય છે લેવરેજિંગ લોજિસ્ટિક સ્ટ્રેન્થ ઓફ ગુજરાત। આ વિષય ઉપર આજનો આ ઇવેન્ટ આપણે રાખ્યું છે, અને એના માટે હું તમને થોડીક ડિટેલ આપું તો ગુજરાત એક એવું રાજ્ય છે કે જેનો કૃષિ વિકાસ દર ખૂબ ઝડપથી વધ્યો છે। 2001 થી 2 લઈ અને 2014-15 સમયગાળા દરમિયાન ગુજરાતનો કૃષિ દર 8.6% હતો। આજ સમયગાળા દરમિયાન દેશનો કૃષિ વિકાસ દર માત્ર 3.2% નોંધાયેલો હતો। ગુજરાત રાજ્ય કેટલાય કૃષિ પાકોમાં દેશ કક્ષાએ નહીં પણ વિશ્વ કક્ષાએ પોતાનું આગવું સ્થાન ધરાવે છે। ગુજરાતે વિશ્વને તેની પ્રથમ કપાસ અને દિવેલાની સંકર જાતો આપેલી છે। ગુજરાત દેશમાં મગફળી, દિવેલા, ચીકુ, પપૈયા, ભીંડા, અજમો, જીરું અને વરિયાળીના ઉત્પાદનમાં પ્રથમ સ્થાન ધરાવે છે, જ્યારે તલ, દાડમ અને ધાણાના ઉત્પાદનમાં બીજું સ્થાન ધરાવે છે। આ ગુજરાત કૃષિ ક્ષેત્રે જ્યારે આટલી પ્રગતિ કર્યું હોય ત્યારે કેળા, રીંગણ, મેથી અને સીતાફળના ઉત્પાદનમાં ગુજરાતનું આપણા દેશમાં ત્રીજું સ્થાન છે, અને કપાસના ઉત્પાદનમાં રાજ્યનો હિસ્સો 24% જેટલો છે।
बागायती पाकोनो विस्तार जे 6 लाख हेक्टर हतो ए वधीने 19.59 लाख हेक्टर थयो छे। आम राज्यना बागायती पाकना विस्तारमां 3 गणो वधारो थयो छे। एना उत्पादनमां 56 लाख मेट्रिक टन थी वधी अने 264 लाख मेट्रिक टन बागायती पाकोनुं उत्पादन, एटले के लगभग एमां 5 गणो वधारो थयो छे। राष्ट्रीय स्तरे बागायती पाकोना विस्तारमां गुजरात 6 क्रमे अने उत्पादनमां 5 क्रमे गुजरातनुं स्थान छे। गुजरातनी केसर केरी अने भालिया घऊंने जीओ टेगिंग मळेलुं छे अने राज्य बहार केसर केरी अने भालिया घऊंनी देश अने विदेशमां खूब ज मांग छे। हरियाळी क्रांति पहेला देश अने गुजरातमां कृषि उत्पादनमां आपणे सरप्लस थया छे અને આ સંજોગોમાં વધારાના ઉત્પાદનને વેલ્યુ એડિશન અને ફ્રૂટ પ્રોસેસિંગ આધારિત ઉદ્યોગો માટે આપણા ગુજરાતમાં ખૂબ ઉત્તમ તકો રહેલી છે। ફૂડ પ્રોસેસિંગ સેક્ટરમાં રોકાણ વધવાના કારણે પોસ્ટ હાર્વેસ્ટ લોસીસમાં ઘટાડો થશે, ખેડૂતોના ઉત્પાદનોના સારા ભાવ મળતા થશે અને નિકાસને ખૂબ વેગ મળશે। અને એના માટે જે માળખાકીય સુવિધાઓ જોઈ એ તમામ સુવિધાઓ જ્યારે ગુજરાતમાં ઉપલબ્ધ છે, ખાસ કરીને રોડ રસ્તા ગુજરાતના તમામ વિસ્તારો આજે સારા રોડથી જોડાયેલા છે, ગુજરાતને આંતરરાષ્ટ્રીય એરપોર્ટોની સગવડ પણ મળેલી છે, રાજકોટ અમદાવાદથી લઈ અને આપણે આ એરપોર્ટના માધ્યમથી દેશ અને વિદેશમાં આપણી એગ્રો પ્રોડક્ટની નિકાસ પણ કરી શકી એવી સ્થિતિ છે। 1600 કિલોમીટર લાંબો આપણો દરિયા કિનારો છે અને એમાં મુંદ્રા કંડલાથી લઈ અને સારા સારા બંદરો છે, જેના પરિણામે આપણે આયાત અને નિકાસ બંનેની દરિયાઈ માર્ગે પણ સારી સુવિધાઓ ઉપલબ્ધ કરી શકી છે। રાજ્યના ઉત્તર ભારતના વિસ્તારોમાંથી જે કૃષિ પેદાશો છે એને નિકાસ કરવા માટે જો દરિયાઈ રસ્તે સગવડતા મળે એમ હોય તો આપણા દરિયાઈ બંદરો કંડલા અને મુંદ્રા ખાતે મળી શકે એમ છે। એટલે જો આવા એગ્રો પ્રોસેસ યુનિટો ગુજરાતમાં ઊભા કરવા હોય તો ઉત્તર ભારતના રાજ્યોમાંથી પણ આપણને કાચો માલ મળી શકે એમ છે અને અહીં આપણા દરિયાઈ બંદરોના કારણે એની નિકાસ પણ થઈ શકે એમ છે। એટલે દરિયાઈ માર્ગની પૂરી સગવડતા છે, રોડ રસ્તાની પૂરી સગવડતા છે અને હવાઈ રસ્તે પણ આપણને પૂરી સગવડતા ગુજરાત રાજ્યમાં ઉપલબ્ધ છે, ત્યારે પરિવહન ક્ષેત્રે આપણા ઉત્પાદન માટે કોઈ તકલીફ ન પડે એવી વ્યવસ્થા રાજ્યમાં છે। ઉપરાંત સરકારની પ્રોત્સાહક નીતિઓ છે, ઉદ્યોગકારોને તમામ પ્રકારની પ્રાથમિક સુવિધાઓ માળખાકીય સુવિધાઓ મળી રહે એના માટે પણ સરકારનું પૂરું આયોજન છે, બેન્કર્સોની પણ પૂરી મદદ છે અને હું માનું છું ત્યાં સુધી દેશ અને વિદેશના તમામ ઉદ્યોગપતિઓ જ્યારે ગુજરાતને પોતાના ઔદ્યોગિક રોકાણ માટે પ્રથમ પસંદગીનું સ્થાન ગણે છે એવા સંજોગોમાં સન્માનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના સ્વપ્ન મુજબનું ગુજરાત ઔદ્યોગિક ક્ષેત્રે દેશમાં નંબર 1 છે એ નંબર 1 બની રહીએ અને હજી વધુ એ ક્ષેત્રમાં આગળ વધે અને ખાસ કરીને આપણા જે એગ્રો પ્રોસેસિંગ અને આ ફૂડ ક્ષેત્રે ગુજરાતની વધુમાં વધુ ઔદ્યોગિક રીતે વિકાસ થાય, એનો લાભ રાજ્યના ખેડૂતને અને રાજ્યના લોકોને મળે એ દિશામાં આપણે બધા જો સાથે મળી અને વિચારી અને જે 2024 જાન્યુઆરીમાં જે ગ્લોબલ વાયબ્રન્ટ સમિટ ગુજરાત છે એમાં મોટા પ્રમાણમાં આ ક્ષેત્રના ઉદ્યોગો માટેના MOU કરી એના માટેના જો કોઈ પ્રશ્નો હોય તો એની પણ આપણે આજના સેમિનારમાં ચર્ચા વિચારણા કરી, કારણ કે અહીંયા ઉદ્યોગકારો પણ હાજર છે, વહીવટકર્તાઓ પણ હાજર છે અને પ્રજાના પ્રતિનિધિઓ એવા મંત્રીઓ પણ હાજર છે। એટલે તમે બધાએ જો સાથે મળીને આજના દિવસનો સદુપયોગ કરો, આપણા સેમિનારોમાં પ્રશ્નોની ચર્ચા થાય, વધુમાં વધુ આપણે અહીંયા MOU થાય એના માટેની વ્યવસ્થા
વિચારણા થાય. આ બધી પ્રવૃત્તિ માટે આજે જ્યારે આ પ્રી વાઇબ્રન્ટ સમિટ અહીં આપણા કૃષિ ખાતા દ્વારા રાખવામાં આવ્યો છે ત્યારે તમને બધાને મળતા મને ખૂબ આનંદ થાય છે. રાજ્યના કૃષિ પશુપાલન મત્સ્યોદ્યોગ વિભાગના મંત્રી તરીકે મારી તમને બધાને ખાસ આગ્રહભરી વિનંતી છે કે આજના ઇવેન્ટનો પૂરેપૂરો લાભ લેજો. તમારા જો કંઈ વિચારો હોય, મનમાં કોઈ મૂંઝવતા પ્રશ્નો હોય તો એની પણ સેમિનારમાં ચર્ચા કરજો અને વધુમાં વધુ MOU થાય એ દિશામાં સૌ સાથે મળી અને આપણે આજના પ્રસંગને સફળ બનાવવા માટે પ્રયત્નો કરીએ એ જ અપેક્ષા સાથે સૌનો આભાર. અસ્તુ. ભારત માતા કી જય.